આપણા શરીરમાં 3 પ્રકારના દોષ આવેલા છે, એ તમને ખબર જ હશે, વાત, પિત્ત અને કફ. તો આપણે આજના વિડીયોમાં એના વિશે જાણીશું કે વાત, પિત્ત અને કફ એ 3 દોષોનો આપણા હૃદય ઉપર શું ઇફેક્ટ હોય છે, શું અસર થાય છે. એ જાણતા પહેલા એટલું જાણી લઈએ કે વાત, પિત્ત અને કફ એ ત્રણેયના 5 ટાઈપ્સ આયુર્વેદમાં કહેલા છે. વાતના છે પ્રાણ, ઉદાન, વ્યાન, સમાન અને અપાન. આ જે 5 ટાઈપ્સ છે એ વાત દોષના આપેલા છે. પછી પાચક, રંજક, સાધક, પ્રાજક અને આલોચક. આ જે 5 ટાઈપ્સ છે એ પિત્ત દોષના આપેલા છે. અને બોધક, ક્લેદક, શ્લેષક, તર્પક અને અવલંબક. આ જે 5 ટાઈપ્સ છે એ કફ દોષના આપેલા છે. તો આ જે 15 ટાઈપ્સ થયા તેમાંથી ટોટલ 4 જુદા જુદા જે દોષ છે એ આપણા હૃદયમાં રહેલા છે. તો એક છે ઉદાન વાત, 2 વ્યાન વાત, 3 સાધક પિત્ત અને 4 અવલંબક કફ. તો આ જે 4 જુદા જુદા દોષ છે એ આપણા હૃદયમાં રહેલા છે. અને આના સાથે ઓજ એટલે કે આપણી જે આંતરિક ઉર્જા છે, આપણી જે આંતરિક ઉર્જાનો સંચાર થાય છે એને ઓજ કહેવાય છે આયુર્વેદની ભાષામાં, સંસ્કૃતની ભાષામાં. તો એ જે ઓજ છે એ આપણા શરીરમાં, સમગ્ર શરીરમાં તો રહેલો જ હોય છે અને સાથે સાથે આપણા હૃદયમાં પણ રહેલો હોય છે. જે સમગ્ર શરીરમાં રહેલો હોય એને અપરોજ કહેવાય અને જે આપણા હૃદયમાં રહેલો હોય એને પરઓજ કહેવાય. તો આ જે પરઓજ છે એ પણ આપણા હૃદયમાં રહેલો હોય છે. આના સિવાય આત્મા, મન, પંચ જ્ઞાનેન્દ્રિય આ બધી વસ્તુ આપણા હૃદયમાં રહેલી હોય છે. પણ ખાસ કરીને આ જે દોષ છે એનો આપણા હૃદય પર શું ઇફેક્ટ હોય છે એના વિશે જાણીશું. તો સૌથી પહેલા છે ઉદાન વાત. તો જે ઉદાન વાત છે એ આપણા જે હાર્ટ છે એની જે એક્ટિવિટી છે એને સપોર્ટ કરે છે. અને સાથે સાથે જે આપણને દુઃખ લાગે છે, અમુક વાર ઘણીવાર આપણને કોઈ કારણ વગર દુઃખ લાગતું હોય, સેડનેસ ફીલ થતી હોય, મન એકદમ બેચેન લાગતું હોય, તો આ જે બધું કાર્ય છે એ ઉદાન વાતનું હોય છે. આ જે બધી ઇફેક્ટ છે એ ઉદાન વાત દ્વારા આપણા હૃદય પર થાય છે અને પછી આપણને દુઃખ અનુભવાય છે કે અશાંતિ અનુભવાય છે. અને સાથે સાથે આપણી પસંદ નાપસંદ, જેમ કે ખાસ કરીને ખાવાની અંદર આપણને શું ભાવે છે, શું એને જોઈને આપણને ખાવાની ઈચ્છા થાય છે, એ બધું ઉદાન વ્યાત ઉપર નિર્ધારિત હોય છે. આપણને ભૂખ લાગી છે, હવે ખાવું જોઈશે અને એને રિલેટેડ આપણા જે સ્ટમક છે, આપણું જે પેટ છે એની અંદર સિક્રેશન ચાલુ થઈ જાય છે કે ભાઈ હવે આહાર આવવાનો છે, તો એને પચાવવા માટે અમુક પ્રકારના સિક્રેશન ચાલુ થઈ જાય છે. તો આ જે બધું જે કાર્ય છે એ ઉદાન વાતનું છે. પછી છે વ્યાન વાત. વ્યાન વાતનું મુખ્ય કાર્ય છે આપણા હૃદયની જે ગતિ છે, હૃદયના જે ધબકારા છે એને મેન્ટેન કરવાનું. જો વ્યાન વાતમાં ઇમ્બેલેન્સ થાય તો પછી હાર્ટની જે ગતિ છે, હાર્ટના જે ધબકારા છે એમાં ઇમ્બેલેન્સ આવી શકે છે. તો હાર્ટને જે ધબકતું રાખવાનું, એને જે ધબકવાની જે ગતિ છે એને મેન્ટેન રાખવાની, આ બધું કાર્ય વ્યાન વાતનું હોય છે. પછી છે સાધક પિત્ત. તો સાધક પિત્ત છે એ પણ હૃદયમાં આવેલો હોય છે અને એનું ખાસ કરીને કામ આપણી બુદ્ધિ ઉપર હોય છે, આપણા ઇન્ટેલિજન્સ ઉપર હોય છે. આપણે જે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એ કાર્ય કઈ રીતે કરવું, એને કર્યા પછી શું આપણને ફળ મળશે અથવા તો નહીં કરીએ તો કઈ રીતના સંજોગો ઊભા થશે, તો એ જે બધું છે એને જાંચી પરખીને જે કામ કરવાનું છે અને એનો જે નિર્ણય લેવાનો છે એની અંદર જે સાધક પિત્ત છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે એ બુદ્ધિ, ઇન્ટેલિજન્સને સપોર્ટ કરે છે. તો સાધક પિત્તના આધારે આપણી જે ડિસિઝન મેકિંગ એબિલિટી છે એ વધે છે. આની સાથે સાધક પિત્ત આપણું જે મન છે એને કંટ્રોલ કરે છે. મન ચંચળ હોય છે, એ આપણે જે કાર્ય કરવું હોય એના સિવાય બીજા બધા કાર્યોમાં દોડી જતું હોય છે. તો જે મન છે એને કંટ્રોલ કરવું, આપણું જે હાર્ટનું જે ફંક્શન છે એને પણ કંટ્રોલ કરવાનું કામ સાધક પિત્ત કરે છે. અને છેલ્લે છે અવલંબક કફ. અવલંબક કફ છે એ હાર્ટને સપોર્ટ કરે છે. હાર્ટની જે લોંગેટિવિટી છે, હાર્ટની જે ફંક્શન એબિલિટી છે એને ખૂબ સારો સપોર્ટ કરે છે. આપણે જ્યારથી આપણો જન્મ થાય ત્યારથી મૃત્યુ સુધી હાર્ટ સતત કાર્ય કર્યા કરે છે. તો એને કાર્ય કરવામાં સૌથી અગર મહત્વનો ફાળો હોય તો એ છે એના જે કાર્ડિયક મસલ્સ હોય છે એનો. તો જે કાર્ડિયક મસલ્સ છે એને જન્મથી લઈને મૃત્યુ સુધી સતત કાર્ય કરતા રહેવું પડે છે. તો એના માટે એને પ્રોટેક્શનની જરૂર પડે,
પછી નરિશમેન્ટની જરૂર પડે અને પોષણની જરૂર પડે. તો આ બધું અવલંબક કફ છે એ પોષણ પૂરું પાડે છે, હૃદયને સપોર્ટ કરે છે, એની જે લોંગેટિવિટી છે, એનું જે લાઈફ સ્પાન છે એને વધારે છે. તો અવલંબક કફ ઇનડાયરેક્ટલી આપણી જે જીવનની જે અવધિ છે, જીવનકાળ છે, એને પણ વધારવાનું કામ કરે છે એવું આપણે કહી શકીએ. અને આપણે ઓજની તો વાત કરી જ તે કે જે આપણી આંતરિક ઉર્જા છે તો એને આપણે જાળવી રાખવી જરૂરી છે. અગર એની અંદર કોઈ પણ ડિસ્ટર્બન્સ આવ્યું કે એમાં ઉણપ આવી તો પછી આપણું જે જીવન છે એ પણ ટૂંકું થઈ શકે છે. તો આપણે જે ઓજ છે અને એના સાથે સાથે જે આ દોષની આપણે ચર્ચા કરી એને આપણે મેન્ટેન રાખવા જરૂરી બની જાય છે. વાતના જે બે ટાઈપ્સ છે, વ્યાનવાત અને ઉદાનવાત. આ જે બે ટાઈપ્સ છે એની અંદર જો ઇમ્બેલેન્સ આવે, એમાં જો વિકૃતિ સર્જાય તો પછી હાર્ટની જે ગતિ છે, હાર્ટની જે મોમેન્ટ છે એની અંદર બહુ જ મોટી ડિસ્ટર્બન્સ સર્જાય છે. અને એના કારણે હાર્ટની જે ગતિ છે એની અંદર વધારે અથવા તો ઓછી એ ટાઈપની ફેરફાર થઈ શકે છે. તો એના કારણે હાઇપરટેન્શન, હાઇપોટેન્શન, બ્લડ, જેને આપણે નોર્મલ ભાષામાં બીપીની સમસ્યા કહેતા હોઈએ છીએ, તો એ થવાની સંભાવના વધી જાય છે. અને એના કારણે ચક્કર આવવા, આંખે અંધારા આવવા, અચાનક કોઈ કારણ વગર બેહોશ થઈ જવું જેવી સમસ્યાઓ જોવા મળે છે. અને સાથે સાથે ભૂખ ઓછી થઈ જવી, અપચો થવો, આ બધું પણ વ્યાનવાત અને ઉદાનવાત પર નિર્ભર હોઈ શકે છે. તો આની અંદર જો આ ઇમ્બેલેન્સ થાય તો આપણે આ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે વાત કરીએ સાધક પિત્તની. જો સાધક પિત્તની અંદર વિકૃતિ સર્જાય, એની અંદર એમાં જો ઇમ્બેલેન્સ થાય તો પછી આપણી જે ડિસિઝન મેકિંગ એબિલિટી છે એની અંદર ડિસ્ટર્બન્સ આવે છે, એ ઓછી થઈ જાય છે. આપણી જે નિર્ણય કરવાની ક્ષમતા હોય છે એ ઘટી જાય છે. કારણ કે સાધક પિત્ત છે એનું મુખ્ય કામ તો આપણી બુદ્ધિ ઉપર, આપણા ઇન્ટેલિજન્સ ઉપર છે. જો એ સરખું કામ નહીં કરે, આપણી બુદ્ધિ સરખી કામ નહીં કરે તો પછી આપણું જે મન છે એ કન્ફ્યુઝ રહેશે અને આપણે કોઈ પણ નિર્ણય લેવાની અંદર અચકાટ અનુભવશું. તો એના કારણે આપણું મન અશાંત રહેશે, એના કારણે સ્ટ્રેસ પણ થઈ શકે છે. તો આજે બધી સમસ્યાઓ છે એ સાધક પિત્તની વિકૃતિને કારણે થઈ શકે છે. અને છેલ્લે છે અવલંબક કફ. જો અવલંબક કફની વિકૃતિ સર્જાય, એમાં કોઈ ઇમ્બેલેન્સ થાય તો પછી સાધારણ જેવી વાત છે કે આપણું જે હાર્ટ છે એની જે લાઈફ સ્પાન છે એમાં ઘટાડો આવે તો ઇનડાયરેક્ટલી આપણું જે જીવનકાળ છે, આપણી જે જીવન અવધિ છે એ પણ ઓછી થઈ જાય છે એવું આપણે કહી શકીએ. અને અવલંબક કફ છે એની અંદર જો વિકૃતિ આવે તો પછી આપણે જે કાર્ડિયાક મસલ્સ છે એને સરખું પોષણ નથી મળતું, સરખું એને નરિશમેન્ટ નથી મળતું. તો એના કારણે હાર્ટની જે ગતિ છે એ ઓછી થઈ જાય છે અને જે હૃદયના ધબકારા છે એ પણ ઓછા થવાની સંભાવના વધી જાય છે. જો આપણે આ બધી સમસ્યાઓથી બચવું હોય તો પછી આપણે હાર્ટને પૂરતા પ્રમાણમાં પોષણ આપવું જરૂરી બની જાય છે. હાર્ટ માટે જે આહાર સારો છે, જેને આયુર્વેદમાં હૃદય આહાર કહેવામાં આવે છે, એનું સેવન આપણે કરવું પડશે. જે મધુર રસાત્મક આહાર છે, જેનો સ્વાદ ગળ્યો છે, જે મીઠો રસ વાળો છે, એવો આહાર આપણે જો આપણી ડાયટમાં ઇન્ક્લુડ કરશું અને આપણે એનું સેવન કરશું તો એ આપણા હૃદય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આયુર્વેદમાં પણ જે મધુર રસાત્મક આહાર છે એને હાર્ટ માટે ખૂબ જ ફાયદેમંદ માનવામાં આવ્યો છે. તો એવા આહારનો આપણે આપણી ડાયટમાં જરૂરથી ઇન્ક્લુડ કરવો જોઈએ. અને સાથે સાથે દૂધ, ઘી અને માખણ, આ જે 3 આહાર છે એ ત્રણને હાર્ટ માટે ખૂબ જ સારા માનવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે માખણ છે એ હાર્ટ માટે ખૂબ જ સારું માનવામાં આવ્યું છે. અને જો માખણ તરત જ બનાવેલું હોય, દહીં અથવા તો છાશને મથીને તરત જ બનાવેલું હોય અને એનું સેવન તરત જ 15 થી 20 મિનિટની અંદર કરવામાં આવે તો એ આપણા હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. એની જે ફંક્શન કેપેસિટી છે એને વધારવામાં પણ મદદ કરે છે. તો આવી આપણે ડાયટ આપણા આહારમાં લેવી જોઈએ. અને સાથે સાથે આપણે ઓજને વધારવો પડશે, કારણ કે આપણા શરીરની જે આંતરિક ઉર્જા છે એ જળવાઈ રહેશે તો આપણું જે આખું જીવન છે એ સરળ બની જશે અને આપણને ઘણી બધી જે બીમારીઓ થવાની છે એ નહીં થાય. તો સૌથી પહેલા તો આપણે
બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આમ કરવાથી ઓજનો સંગ્રહ થશે, કારણ કે શુક્ર ધાતુનો વ્યય એટલે ઇનડાયરેક્ટલી આપણે ઓજનો વ્યય માની શકીએ. તો આપણે આપણા બોડીમાં જો શુક્ર ધાતુનો સંગ્રહ કરીશું અને એને વધારીશું, એની જે ક્વોલિટી છે એ સારી કરીશું, તો ઇનડાયરેક્ટલી આપણા શરીરમાં ઓજ વધશે, અને ઓજ વધશે તો આપણું શરીર નિરોગી રહેશે અને આપણું જે હૃદય છે એનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલા અડદની દાળ લઈ લેવાની અને અડદની દાળને ઘીની અંદર બરોબર શેકી દેવાની. જ્યારે અડદની દાળ ઘીમાં બરોબર શેકાઈ જાય પછી એની અંદર દૂધ એડ કરી દેવાનું, અને આપણે જેમ ખીર બનાવતા હોઈએ છીએ, ખીરમાં ચોખા હોય છે એની જગ્યાએ આપણે અહીંયા અડદની દાળનો ઉપયોગ કરવાનો છે. એ જ રીતે આપણે અડદની ખીર બનાવીશું, અને જ્યારે અડદની ખીર તૈયાર થઈ જાય ત્યારે આપણે એનું સેવન કરીશું. અને એ ધ્યાન રાખીશું કે અડદની જે ખીર થઈ એ પચવામાં ભારે હોય છે, તો જ્યારે આપણે અડદની ખીરનું સેવન કરીશું ત્યારે ફક્ત અડદની ખીર જ આપણે જમવામાં લઈશું. કારણ કે જો બીજું બધો આહાર લઈશું તો પછી અગર આપણી જો જઠરાગ્નિ છે, આપણી જે પાચન અગ્નિ છે એ સરખી કામ નહીં કરે તો પછી અપાચિત ખોરાક આપણા સ્ટમકમાં પડ્યો રહેશે અને મળ પેદા કરશે અને લાંબા સમયે વિષ પેદા કરી શકે છે. માટે આપણે ખાલી અડદની ખીર લઈશું, એનું સંપૂર્ણ પાચન થઈ જાય તો પછી એનું આપણા શરીરમાં શોષણ થશે, અને શોષણ થશે પછી એ ધાતુ શુક્ર ધાતુમાં ફેરવાશે, અને શુક્ર ધાતુમાં ફેરવાશે તો એનો જે સાર ભાગ છે એ ઓજ, તો એ ઓજ પણ વધવાની સંભાવના વધી જાય છે. તો આ જે આહાર છે એ આપણે આપણી ડાયટમાં ઇન્ક્લુડ કરીશું તો પછી આપણે જે હૃદયની હેલ્થ છે એ પણ સારી રીતે જળવાઈ રહેશે, અને આપણું જે હૃદય છે એ નિરોગી રહેશે. જો હૃદય નિરોગી રહેશે તો આપણે બધા પણ નિરોગી રહીશું. અને આના સિવાય તમને એમ હોય કે બીજા કયા કયા ખોરાક લઈ શકાય, તો એના માટે આપણે બીજો એક વિડીયો બનાવીશું કે જેની અંદર ખાલી આપણે હાર્ટ માટે કયા કયા આહાર લઈ શકાય, કયો ખોરાક લઈ શકાય, એની સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીશું. આના સિવાય તમને જો હૃદય રિલેટેડ કે પછી આપણા શરીરને રિલેટેડ યા પછી ખાનપાનને સંબંધિત કોઈ બી સમસ્યા હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. ધન્યવાદ.